આપણી કફમાં લોજેન્જીસ કેવી લાગી તમને? આઈટમ સારી છે. આનું કંઈ ફીડબેક આપી શકશો? લેવા જેવી ખરી કફ વાપરવી એના કરતાં ટેબ્લેટથી આપણે સસ્તું બી પડે અને આઈટમ બી સારી છે. શું લાગે માર્કેટમાં ચાલશે ધમધોકાટ? માર્કેટમાં ચાલશે ધમધોકાટ એવું? તમને કેવી ટેસ્ટ સારો છે આનો? એ સારો છે. ખાંસી મટાડી દે ને? ગલામાં દુખાવો? ગુજરાત બધું ઇંગ્લિશમાં કવર થાય છે. થઈ જશે. ઓકે, થેન્ક યુ સાહેબ. કફમાં ટ્રિપલ એક્શન કફ ફોર્મ્યુલા